હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ મિત્રો। અત્યારે શિયાળો આવી ગયો છે। ઠંડી ઠંડીમાં આપણે આજે બનાવીશું અડદિયા પાક, અને એ પણ ગોળવાળા અડદિયા પાક બનાવીશું। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ અડદિયા પાક। મિત્રો આપણે અડદિયા બનાવીએ છીએ તે માવા વગરના બનાવીએ છીએ। અને આપણે આ અડદિયા બનાવવા માટે મેં આ 200 ગ્રામ અડદનો લોટ લીધેલો છે। અડદિયાનો જે લોટ રેડીમેડ મળી જાય છે, કોઈ પણ કરિયાણાવાળાની ત્યાં તમને મળી જશે। આ 200 ગ્રામ લીધેલો છે। એની સામે ઘી પણ મેં 200 ગ્રામ આ દેશી ઘી લીધેલું છે, આ ગાયનું ઘી છે। આ બે સામે સામું લીધેલું છે। અને સામે ગોળ પણ 200 ગ્રામ જ લેવાનો છે। તો આપણે સૌથી પહેલાં આપણે આને આ લોટમાં મોણ દઈ દઈશું। મિત્ર, આવી રીતે કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું, એમાં આપણે આ લોટને નાખી દેવાનો। અને એમાં હું આ પીગળેલું ઘી લઉં છું, 2 ચમચી જેટલું ઘી છે। આપણે મોણ દઈને અડદિયા બનાવીએ તો એકદમ સરસ કણીવાળા આપણા અડદિયા તૈયાર થઈ જશે। 2 ચમચી ઘી નાખેલું છે અને 2 ચમચી આપણે દૂધ નાખીશું। હવે આપણે આને સરસ હાથેથી આવી રીતે લોટમાં મોણ આપી દઈશું। શિયાળો આવે એટલે આપણે આવું બધું અડદિયા પાક ને ગુંદ પાક ને કાટલું ને એવું બધું ખાવાનું મન થતું જ હોય છે, અને ખાવું ખૂબ સારું હોય છે। આવી રીતે આમાં મોણ દઈ દઈશું। મિત્રો, આવી રીતે સરસ મેં મોણ દઈ દીધું છે, અને હવે આપણે આને હાથેથી પ્રેસ કરી દેવાનું છે। આવી રીતે આપણે કરી લેવાનું છે। હવે આપણે આને ડીશ ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। મિત્રો, આપણો લોટ રેસ્ટ લે છે ત્યાં સુધીમાં આપણે આ ડ્રાયફ્રૂટને પીળી લેશું, આમાં પીસી લેશું। કાજુ બદામ અને પિસ્તા લીધેલા છે, આપણી પસંદગી પ્રમાણે આપણે ડ્રાયફ્રૂટ લઈ શકીએ છીએ। હવે આને પીસી લેશું। આપણે આ ડ્રાયફ્રૂટ પીસી લીધેલું છે, અધકચરા જેવું આપણે પીસવાનું છે। હવે આને સાઈડ ઉપર રાખી દેશું। હવે મિત્ર, આ જારમાં આપણે ગુંદને પીસી લેશું। ગુંદ તમે ઘીમાં તરીને નાખો તો પણ ચાલે, આપણે પીસીને નાખીશું ઉપરથી। હવે એને પીસી લેશું। મિત્રો, આવી રીતે મેં ગુંદને પણ પીસી લીધેલો છે। આ 50 ગ્રામ મેં ગુંદ લીધેલો છે। હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું। મિત્રો, હવે આપણે આ લોટને પણ 15 મિનિટ થઈ ગઈ છે। સરસ થઈ ગયો છે આપણો લોટ, આમાં એક કણમાં પણ સરસ મોણ લાગી ગયું છે। હવે આપણે આ લોટને બીજામાં ટ્રાન્સફર કરી લેશું। મિત્રો, હવે આ મેં ઘઉં ચાળવાનો મોટો ચાળણો હોય એવો લીધેલો છે, એમાં આપણે આ લોટને ચાળી લેવાનો છે, જેથી સરસ કણી કણી આપણા અડદિયામાં થઈ જાય। હવે આપણે આને આવી રીતે ચાળી લેશું। મિત્રો, આવી રીતે મેં સરસ ચાળી લીધેલામાં કોઈ કણી ના રહેવી જોઈએ, એવી રીતે સરસ આપણે ચાળી લેવાનો છે। હવે આપણે આને શેકી લેશું। હવે આપણે આ ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ લોટને જવા દઈશું। મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે। પહેલાં તમને એવું થશે કે આપણે આ બધું ઘી એમાં જતું રહેશે, પણ જેમ જેમ આપણો લોટ શેકાતો જશે એમાંથી આ ઘી છૂટું પડી જશે। આવી રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આને શેકવાનું છે। મીડિયમ ફ્લેમ ઉપર શેકશો એટલે સરસ આપણે અડદિયા પાક થશે। આવી રીતે 4 થી 5 મિનિટ પહેલાં શેકીશું। 4 મિનિટ થઈ છે, આવો આપણો લોટ એકદમ સરસ ફૂલવા માંડ્યો છે। આવી રીતે શેકાણો છે। હજુ આપણે આને 4 મિનિટ માટે ફરીથી શેકીશું।
પાછો આને 6 મિનિટ માટે શેકી લીધેલો છે મીડિયમ ફ્લેમ ઉપર. કુલ મારે 10 મિનિટ થઈ છે આટલા લોટને શેકવા માટે. આવી રીતે તમે જોઈ શકો છો આપણું ઘી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે આપણા લોટમાંથી અને એકદમ સરસ કણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો એકદમ મસ્ત આપણો અડદિયા પાકનો લોટ શેકાઈ ગયો છે. હજુ તમારે આનાથી વધારે ડાર્ક ઉપરલા આપણા અડદિયા કરવા હોય તો વધારે શેકવાનો, નહીંતર તમે આટલો શેકો તો પણ ચાલે. હું ઘરે અડદિયા બનાવું એટલે આટલો લોટ શેકું છું. સરસ આપણો કણી અલગ પડી ગઈ છે, સરસ શેકાઈ ગયો છે. હવે આ સ્ટેપ ઉપર આપણે આજે ગુંદરનો પાવડર બનાવેલો છે એને જવા દેશું, જેથી એ સરસ આમાં તળાઈ જાય. આવી રીતે મિક્સ કરી દેશું. આ સરસ આમાં ઘીમાં ફૂટી જશે અને લોટ સાથે સરસ સેટ થઈ જશે. હવે બીજી બધી સામગ્રી આપણે ગેસને બંધ કરી અને પછી ઉમેરીશું. હવે આપણે લોટ સરસ શેકાઈ ગયો છે અને આપણે ગેસને બંધ કરી દઈશું. આપણી પેનને નીચે લઈ લેશું. મિત્રો હવે આપણે આ ડ્રાયફ્રૂટ પાવડર છે એને એમાં જવા દેશું અને આ અડદિયાનો મસાલો છે આમાં બધા વસાણા આવી જાય છે. આ રેડીમેડ તમને મળી જશે, એને પણ એમાં જવા દેશું. આ 1.5 ચમચી જેટલું છે. હવે સારી એવી મિક્સ કરી દેશું. મિત્ર મેં આપણે અડદિયાની આપણે ખાંડવાળો નથી કરતા, ગોળવાળો બનાવીએ છીએ, એટલે આમે સામું લેવાનું છે. આપણે આમે 200 ગ્રામ ગોળ લીધેલો છે, એને આપણે એમાં મેં 2 ચમચી ઘી જે આપણે લીધેલું છે 200 ગ્રામ એમાંથી રાખી દીધેલું હતું, એ આપણે ગોળમાં જવા દીધેલું છે. આને આપણે ગરમ કરી લેશું. આપણે વધારે આપણે પાઈ લઈએ લાડવાની એવી નથી લેવાની, ખાલી આપણે થોડોક ગરમ જ કરવાનો છે ગોળને. આવી રીતે ગોળવાળા અડદિયા તમે ખાંડવાળા ના ખાતા હોય, તમને પસંદ ન હોય, ગોળવાળા અડદિયા એકદમ મસ્ત થશે ખાવામાં. અને આ એટલા એકદમ સરસ પોચા બને, આપણા વડીલ લોકો પણ ખાઈ શકે એટલા. ઘણા ખાંડવાળું ન ખાતા હોય તો ગોળવાળા અડદિયા બેસ્ટ છે ખાવા માટે. આમાં આપણે માવા વગરના બનાવીએ છીએ. આવી રીતે તમે ગોળ પણ તરત આમાં લોટમાં જ નાખી શકો છો, પણ એમાં થોડી ગાંગડી રહી જાય તો ખાવામાં સારી ન લાગે. આવી રીતે ગરમ કરી અને નાખો તો સરસ થશે આપણા અડદિયા. આવી રીતે આપણે વધારે નથી ગરમ કરવાના, નહીંતર કડક થઈ જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. નીચે લઈ લેશું પેનને. આપણે જે આ લોટ શેકેલો છે એને એમાં જવા દેશું. અને મિક્સ કરી લેશું. હવે થોડી વાર આવી 1-8 મિનિટ માટે આમાં આવી રીતે હલાવવાનું છે. આપણે સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 5 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આના અડદિયા વારીશું. તો મિત્રો હવે થોડું આપણે હાથેથી ટચ કરી શકીએ એટલું સરસ થોડું ઠંડુ થયું છે. તો હવે આપણે આ અડદિયાનું વાળવાનું આ વાયસર આવે છે માર્કેટમાં, તમને મળી જશે. આવી રીતે આમાં લઈ લેવાનું છે, નહીંતર અડદિયા વાળવામાં થોડુંક ગરમ લાગે એટલે ના વરે. અને તમારાથી તો પણ ના વરે તો થોડું દૂધ તમારે નાખી અને વારી લેવાના. દૂધ નાખશો એટલે એકદમ જલ્દીથી વરી જશે. આવી રીતે આપણે વારી લેશું. એકદમ મસ્ત આપણો અડદિયો વરી ગયો છે. આવી રીતે બધા આપણે વારી લેશું. મિત્ર આપણા ગોળવાળા અડદિયા તૈયાર થઈ ગયા છે. તો આજે હું એક અડદિયો તમને કાપીને પણ બતાવું છું. આવી રીતે મિત્રો કેટલા મસ્ત આપણા અડદિયા તૈયાર થઈ ગયા છે.
તમે જોઈ શકો છો એકદમ મસ્ત. તો મિત્ર, આપણા અડદિયાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.